અભિષેક સોરઠિયાજી કહે છે કે ગામડું કેવું હોય, આપણું બાળપણ જ્યાં વીત્યું હોય, જે માટીમાં આરોટી અને આપણે મોટા થયા હોઈએ, એ ગામડાની જ્યારે વાત થતી હોય અને ગામડાની યાદ આવે તો ત્યારે આપણું ગામડું કેવું હોય કે ત્યાં ધૂળ ડેફાન પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય ને મળવા જેવા માણા હોય, સાહિત્યમાં રુચિ હોય, શેરી વાકી ચૂકી હોય, બાયુને કેળે કૂચી હોય, ઉકરડાને ઓટા હોય, બળદિયાના જોટા હોય, પડકારે હા કોટા હોય, ત્યાં માણસ મનના મોટા હોય, માથે દેશી નડિયા હોય, વિઘાના એક ફળિયા હોય, બધા હૈયે બળિયા હોય, ત્યાં કાયમ મોજે દરિયા હોય, અરે સામૈયા પુલેકા હોય, તાન એવા ઠેકા હોય, મોહ બને ભલે ટેકા હોય, પણ દિલના ડેકા ડેકા હોય, ગાય ગોબર અને ગારો હોય, આંગણ તુલસીનો ક્યારો હોય, ઘરના કાંઠે દારો હોય અને ત્યાં સૌનો વ્યવહાર સારો હોય, ભાંભરડા ભણકાર હોય, આંગળીએ આવકારો હોય, મહેમાનોનો મારો હોય, ત્યાં તો ચા પીવાનો ધારો હોય, અરે વ્યવહાર સૌનો સારો હોય, રામ રામ રણકારો હોય, જમાડવાનો પડકારો હોય, સત્સંગ મંડળી જામી હોય, બેસે તો સવાર સામી હોય, નાનની વાતો બહુ નામી હોય, જાણે સ્વર્ગની ખામી હોય, વહુને સાસુ ગમતા હોય, ભેળા બેસીને જમતા હોય, બોલાવામાં સૌ સમતા હોય, ભૂલ પડે તો નમતા હોય, છોરા ખોડામાં રમતા હોય ને એવી તો માની મમતા હોય, પરબે પાણી પાતા હોય, મહેનત કરીને ખાતા હોય, પાંચ માપુ છાતા હોય ને દેવ જેવા દાતા હોય, ભક્તિ રંગમાં રંગાતા હોય, પ્રભુના ગુણડા ગાતા હોય, ભક્તિ રંગમાં રંગાતા હોય ને એવા પ્રભુના ગુણડા ગાતા હોય, ઘી દૂધ બારે માસ હોય તે મીઠી મધુર તો છાસ હોય, એ વાણીમાં આમ મીઠાશ હોય ને રમઝટ બોલતા રાસ હોય, પુણ્ય તણો પ્રકાશ હોય ત્યાં તો નક્કી કાન્હાનો વાસ હોય, એ કાચા પાકા મકાન હોય અને એમાંય વળી એક દુકાન હોય, ગ્રાહકોના તો એવા માન હોય કે જાણે મળ્યા ભગવાન હોય, અતિથિને આવકારો હોય, ખુલ્લા ઘરના દ્વાર હોય, કૂવા કાંઠે આરો હોય ને નદીને કિનારો હોય, વહુ દીકરીનો વર્તારો હોય, ધણી પ્રાણથી પ્યારો હોય, કાનો ભલે કાળો હોય પણ એની રાધાને મન તો ઈ રૂપાળો હોય, એ વાણી સાથે વર્તન હોય, મોટા સૌના મન હોય, સુંદર હરિયાળા વન હોય ને સુગંધી તો પવન હોય, કે ગામડું નાનું વતન હોય ત્યાં જોગમાયાના જતન હોય, માણસ મોતીના રતન હોય ને ત્યાં પાપનું તો પતન હોય, શીતળ વાયુ વાતો હોય, જ્યારે જય અથડાતો હોય, મોર તે દી મલકાતો હોય, ત્યારે તો કવિ મન મૂકીને ગાતો હોય કે ગામડા શહેર કરતા સારા હોય સાહેબ, ગામડા શહેર કરતા સારા હોય. જય શ્રી કૃષ્ણ.